આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે. લાઇક, સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડીયો. નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા ટંડેલ. સંકલ્પ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. સેલવાસના અમલીમાં પ્લાસ્ટિકના રમકડા બનાવતી સનસુઈ કંપનીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના સેલવાસ આંબલી વિસ્તારમાં આવેલ સનસુઈ કંપનીમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જોવા પામી હતી. રમકડા બનાવતી કંપનીમાં આગ ફાટી નીકળતા કર્મચારીઓમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગ અને પોલીસને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા. 8 ફાયર ફાઈટરોની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં કરી હતી. ભરૂચના અંડાડામાં ગેરકાયદેસર ગાંજાનું વાવેતર કરનાર ઈસમને 3 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લામાં યુવાધન નશાના રવાડ ન છડે તથા નશાયુક્ત પદાર્થના ખરીદ વેચાણની હેરાફેરી અટકાવવાનો ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેઇન અંતર્ગત ગાંજાની હેરાફેરી કરતા શખ્સોને ઝડપી પાડવા માટે ભરૂચ SOGએ કાર્યવાહી હાથ ધરી હતી. તે દરમિયાન SOG ટીમ પેટ્રોલિંગમાં હોય SI ગુલામ મહંમદ સરદાર ખાને ચોક્કસ બાતમી મળેલ કે ભરૂચના અંદાદામાં આહિર ફળિયામાં પોતાના કબજા ભોગવટાનો ખેતરમાં લીલા સૂકા ગાંજાનો છોડ વાવેલ હોય. જે ચોક્કસ બાતમીના આધારે ભરૂચ SOGની ટીમે બાતમીવાળી જગ્યા ઉપર પોલીસ રેડ પાડતા ધનાભાઈ જયરામભાઈ આહિર રહેવાસી અંદાડા અંકલેશ્વર જિલ્લો ભરૂચને પોલીસે તેની તલાશી લેતા પોતાના કબજા ભોગવટા ખેતરમાં લીલા સૂકા ગાંજાના 52 નંગ છોડ ઉગાડવામાં આવ્યા હોય, જેનો કુલ વજન 39,650 કિલોગ્રામ હોય, જેની કિંમત રૂપિયા 3,96,500 મુદ્દા માલ કબજે કરી આરોપી વિરુદ્ધ NDPS એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ બી ડિવિઝન પોલીસે હાથ ધરી છે. ભરૂચ રિપોર્ટર અવિ સૈયદ, સંકલ્પ ન્યૂઝ. અંકલેશ્વર પોલીસ જવાનો અને પરિવાર માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. આજના સમયમાં તણાવ જીવનશૈલી, આહારની અનિયમિતતા, બેઠાડું જીવન, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો અમર્યાદિત ઉપયોગ જે પ્રતિ પણ આપણને અસ્વસ્થ બનાવવા તૈયાર હોય છે. આવા સંજોગોમાં પોલીસ જવાનો તેમજ તેમનો પરિવાર સ્વસ્થ રહે તેવા હેતુથી ઉપલી અધિકારીઓના સૂચનાને લઈ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટાફ તેમજ તેમના પરિવાર માટે અંકલેશ્વર ખાતે આવેલ હોટલ લોર્ડ્સ પ્લાઝા ખાતે એક મેડિકલ કે ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિભાગના નિષ્ણાત ડોક્ટરો દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું હતું. બી ડિવિઝન પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ જવાનો તેમજ તેમના પરિવારે આ કેમ્પનો લાભ લીધો હતો. અંકલેશ્વરથી રિપોર્ટર અવિ સૈયદ, સંકલ્પ ન્યૂઝ. આજરોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ના પોલીસ કર્મચારીઓ તથા SDPO ઓફિસના કર્મચારીઓને એક મેડિકલ ચેકઅપનો કેમ્પ માનનીય વડોદરા રેન્જ IG સાહેબ તથા ભરૂચ SP સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન તથા સૂચના હેઠળ આયોજન કરવામાં આવેલ, જેમાં તમામ પોલીસ કર્મચારીઓ કે જે અંકલેશ્વર બી ડિવિઝનમાં ફરજ બજાવે છે તેમના તથા તેમના પરિવારોના એક પ્રકારનું હેલ્થ સ્ક્રીનિંગ કરવાની એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ પ્રકારના એક્સપર્ટ ડોક્ટર્સ જેમ કે ફિઝિશિયન, ગાયનેક, ઓર્થોપેડિશિયન, જનરલ સર્જન, ENT, આઈ, ડેન્ટલ, પેથોલોજીકલ લેબોરેટરી ટેસ્ટ વગેરે તમામ જેટલા પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ છે એમના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સેવા આપી
અને આ પ્રકારના કેમ્પ અને સ્ક્રીનિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેનાથી પોલીસની કેપેસિટી બિલ્ડિંગ થાય તથા આવા કોઈ પણ ગંભીર કે નાના મોટા કોઈ રોગ હોય પોલીસ કર્મીઓને તેને ઝડપથી ડિટેક્ટ કરી, ડાયગ્નોસિસ કરી, તેની ટ્રીટમેન્ટ કરી શકાય અને આગળ કોઈ પણ પ્રકારની ગંભીર બીમારીને અટકાવી શકાય. થેન્ક યુ. સાત આજના સમાચારો, નવા સમાચારો સાથે કાલે ફરી મળીશું. નમસ્કાર. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે. લાઇક, સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડીયો.